योग स्वास्थ्य अने शारीरिक शिक्षण धोरण 10 पाठ 6 पाठ 1 मान्य चिकित्सा पद्धतिओ। आदि मानव जंगली अवस्था में रहतो हतो। जंगली प्राणी नी जेम पोतानुं भरण पोषण माटे शिकार करतो। आपणने विचार आवे के आदि मानव ने बीमारी के कोई रोग थतो हशे। एने बीमारी के रोग थता हशे तो तेनी सारवार केवी रीते करतो हशे तेनी कोई माहिती मळी नथी। ते एक विचारवानो विषय छे। भारत में हजारों वर्षथी आयुर्वेदिक सारवार थती आवी छे। आयुर्वेदिक सारवार सौथी जूनी अने जाणीती असरकारक पद्धति छे। आथी आयुर्वेद ने पांचमा वेद तरीके गणवामां आवे छे। आयुर्वेदिक चिकित्सा बाद विज्ञानना विकास साथे अन्य सारवार अथवा चिकित्सा पद्धतिओ विकसी। તેનું કારણ આયુર્વેદિક સારવાર લાંબા ગાળાની ચિકિત્સા હોવાથી લોકો બીજી ચિકિત્સા તરફ આકર્ષાયા। જે તે ચિકિત્સાની ડિગ્રીઓ આપ્યા બાદ સારવાર કરવાની માન્યતા મળી તેથી લોકોને ડિગ્રીઓ ઉપર વધુ ભરોસો થવા લાગ્યો। વૈજ્ઞાનિક પદ્ધતિસર અભ્યાસ બાદ ઘણી ચિકિત્સા પદ્ધતિઓને માન્યતા મળી। માન્ય ચિકિત્સા પદ્ધતિઓ એટલે જે પદ્ધતિને માન્યતા મળી હોય તેવી ચિકિત્સા પદ્ધતિઓ। હવે આપણે ડિગ્રીઓવાળી માન્યતા ચિકિત્સા પદ્ધતિ વિશે માહિતી મેળવીશું। કુલ 6 માન્યતા ચિકિત્સા પદ્ધતિ છે: આયુર્વેદિક, યોગાપચાર, હોમિયોપેથિક, નિસર્ગોપચાર, યુનાની ઉપચાર અને એલોપેથી। કુલ 6 માન્ય ચિકિત્સા પદ્ધતિઓ નીચે મુજબ છે: આયુર્વેદ, યોગાપચાર, હોમિયોપેથિક, નિસર્ગોપચાર, યુનાની ઉપચાર અને એલોપેથી। પહેલી ચિકિત્સા પદ્ધતિ આયુર્વેદ। લગભગ 5000 વર્ષ પહેલાં ઋષિ મુનિઓ દ્વારા આયુર્વેદિક ચિકિત્સા પદ્ધતિ શોધી કાઢવામાં આવી હતી। વર્તમાન સમયમાં આયુર્વેદિક ચિકિત્સા પદ્ધતિ વૈજ્ઞાનિક સારવાર પદ્ધતિ તરીકે વિશ્વભરમાં માન્યતા પ્રાપ્ત કરી છે। આયુર્વેદ વિશે લોકોમાં સમજ આવી રહી છે। ખાસ કરીને ભણેલો વર્ગ જે છે તે આયુર્વેદ પદ્ધતિથી પોતાનો ઉપચાર કરવાનો આગ્રહ રાખતો થયો છે। આયુર્વેદ એ ભારતીય ઉપખંડની પ્રાચીન ચિકિત્સા પ્રણાલી છે। ભારતમાં તે 5000 વર્ષ પહેલાં શરૂ થઈ હોવાનું મનાય છે। આયુર્વેદ શબ્દ સંસ્કૃત ભાષાના બે શબ્દો આયુષ અને વેદને જોડીને બન્યો છે। આયુષનો અર્થ જીવન અને વેદનો અર્થ વિજ્ઞાન થાય છે। આ રીતે આયુર્વેદ શબ્દનો અર્થ જીવનનું વિજ્ઞાન એવો થાય છે। આયુર્વેદિક મુજબ આપણા શરીરમાં 3 પ્રકૃતિ છે: 3 દોષ કફ, પિત્ત અને વાત। કફ પિત્ત વાયુ આ પ્રકૃતિનું શરીરમાં બેલેન્સ બગડે, વધે કે ઘટે તો આપણે રોગ થાય છે। આયુર્વેદમાં આને 3 દોષ ગણવામાં આવે છે: વાત એટલે વાયુ, વાયુ દોષ દૂષિત થાય એટલે એનું બેલેન્સ બગડે, એટલે 80 પ્રકારના રોગ શરીરમાં થાય છે। જ્યારે પિત્ત દોષથી 60 પ્રકારના રોગ થાય છે। કફથી શરીરમાં 40 પ્રકારના રોગ થાય છે। આ 3 દોષનું શમન કરવું એ આયુર્વેદમાં તેની ચર્ચા કરી છે। આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિ ખૂબ અસરકારક છે। તે રોગ અથવા બીમારીને જડમૂળમાંથી કાઢી નાખે છે। આયુર્વેદનો પૂરો કોર્સ કરવો એ લાંબી પ્રક્રિયા છે। આયુર્વેદિક સંપૂર્ણ ચિકિત્સા પદ્ધતિ હોવાના કારણોની ચર્ચા કરીશું। તે પ્રાકૃતિક ચિકિત્સા પદ્ધતિ છે। તે રોગને જડમૂળમાંથી નાબૂદ કરે છે। ત્રીજો મુદ્દો, તે નવા કે ફરીથી રોગ ઉત્પન્ન થવા દેતો નથી। ચોથો મુદ્દો, સંપૂર્ણ આળસ વગરની નિર્દોષ ચિકિત્સા છે। પાંચમો, સંપૂર્ણ રીતે રોગ અને રોગીનું નિરીક્ષણ કરે છે। ચિકિત્સાના પ્રકાર આયુર્વેદિક ચિકિત્સા 2 પ્રકારની છે: શોધન અને શમન। શોધનમાં પંચકર્મ આવે છે, જેમાં વમન, વિરેચન, ભ્રષ્ટિ, નસ્ય
અને રક્ત મોક્ષણનો સમાવેશ થાય છે. જ્યારે શોધનમાં સ્નેહન અને સંવેદન મુખ્ય પૂર્વકર્મ છે. સ્નેહન સંવેદનથી દોષ નાબૂદ થાય છે. વમન વિરેચન દ્વારા દોષ બહાર કાઢવામાં આવે છે. આયુર્વેદમાં પરેજી આયુર્વેદિક દવાની સાથે શરીરને અનુરૂપ શું લેવું જોઈએ, શું ના લેવું જોઈએ, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, રોગને અનુરૂપ યોગ્ય આહાર વિહાર કરવો જોઈએ. ઘણા રોગો ફક્ત પરેજીથી જ મટી જાય છે. બીજી માન્ય ચિકિત્સા પદ્ધતિ યોગોપચાર. આજના સમયમાં શારીરિક શ્રમ ઓછું થઈ ગયું છે અને માનસિક શ્રમ વધી ગયું છે. ઘણી સામાજિક સમસ્યા જેવી કે અનિદ્રા, મધુપેય, હૃદયના રોગો, વાત વિકાર વગેરે રોગો અતિશય માનસિક શ્રમને કારણે થતા હોય છે. અનિયમિત અને ખોટું ખાનપાન, તણાવયુક્ત સ્થિતિમાં કામ કરવું અને શારીરિક શ્રમ ન કરવો અને પૂરતો આરામ ન કરવો, તેને કારણે ઘણી માનસિક બીમારીઓ જોવા મળે છે. આ બધી ખરાબ આદતોને દૂર કરવાનો એક જ ઉપાય છે અને તે છે યોગ. આજના સમયમાં દુનિયામાં દરેક દેશે યોગને અપનાવ્યો છે. યોગ તે એવી પદ્ધતિ છે જેને દિનચર્યામાં સામેલ કરવામાં આવે તો આપણી જીવનશૈલી તો સારી બને જ છે, તે ઉપરાંત આપણું સ્વાસ્થ્ય પણ ઉજળું બને છે. યોગા ઉપચારમાં 6 પદ્ધતિથી સારવારમાં મદદ મળે છે, તે નીચે મુજબ છે. પહેલું બ્રહ્મચર્ય, બીજું આસન અને મુદ્રા, ત્રીજું પ્રાણાયામ, ચોથું ઉપવાસ, પાંચમું સદવિચાર અને છઠ્ઠું સદાચાર. બ્રહ્મચર્ય એ યોગોપચારનો પાયો છે. માનસિક અવસ્થામાં વિષય ભોગ ભોગવવાથી શારીરિક અને માનસિક નિર્બળતા વધી જાય છે. તેથી યોગોપચારનો આશરો લેનારે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. બ્રહ્મચર્યના પાલન માટે યોગ્ય આહાર વિહાર વિચાર મન ઉપર કાબુ હોવો જોઈએ. આસન અને મુદ્રા યોગી માટે રોગથી દૂર રહેવા, નિરોગી બનવા આસન અને મુદ્રા ખૂબ જરૂરી છે. આસનથી રોગ દૂર કરી શકાય છે અને જડમૂળમાંથી કાઢી શકાય છે. અવયવોને નિરોગી રાખી શકાય અને મનને કાબૂમાં રાખી શકાય છે. આસન અને મુદ્રાથી આપણા મસ્તિષ્કના વિવિધ કેન્દ્રો ક્રિયાશીલ બને છે. શરીરની અંતઃસ્રાવી ગ્રંથિઓ સક્રિય થાય છે. શરીરમાં સ્ફૂર્તિ અને મન પ્રફુલ્લિત રહે છે, તેથી રોગો દૂર થાય છે. ત્રીજો પ્રાણાયામ. યોગનો પાયો જ પ્રાણાયામ છે. પ્રાણાયામથી આપણા ફેફસા દ્વારા વધારે માત્રામાં ઓક્સિજનથી ઝડપી રક્ત શુદ્ધ થાય છે. પ્રાણાયામથી મનની અવસ્થા અને તનની જડતા દૂર થાય છે. પ્રાણાયામથી આપણા લોહીમાં વિષાણુઓને નાશ કરનારની શક્તિ વધે છે. ચોથો મુદ્દો ઉપવાસ. ઈચ્છાપૂર્વક કરેલા ઉપવાસથી શારીરિક શુદ્ધિ થાય છે. વધુ ભોજન કરીને રોગનો ભોગ બનવું એના કરતાં મિતાહાર બની આરોગ્યમય ભોગવવું. ઉપવાસથી ઇન્દ્રિય દમન, અનશન, અત્યાહાર, મિતાહાર તેમાં આવી જાય છે. તેનાથી તન અને મનની શુદ્ધિ થાય છે. એટલે તો કહેવાય છે જેવું અન્ન તેવું મન. પાંચમું સદવિચાર. કુવિચાર રોગનું બીજ છે, જ્યારે સુવિચાર આરોગ્યનું બીજ છે. એટલે કહેવાયું છે વિચાર બનાવે જિંદગી. છઠ્ઠું સદાચાર. સાદગીભર્યું જીવન જીવવું, વહેલા ઉઠવું અને વહેલા સૂઈ જવું. સાત્વિક ખોરાક ખાવો, ખાવામાં સૂવામાં સમય સાચવવો.
યોગ થેરાપી માટે યોગી બનીને નિયમનું પાલન કરે તો શારીરિક રોગો અને માનસિક રોગો દૂર થાય છે. આપણે આ પાઠમાં માન્ય ચિકિત્સા પદ્ધતિમાં આયુર્વેદ અને યોગ ઉપચારની ચર્ચા કરી. બાકીના ચાર પદ્ધતિ આપણે પાર્ટ 2માં અભ્યાસ કરીશું.